તો ખેડૂત ભાઈઓ આજે આ વિડીયોમાં ખાસ એવી માહિતી લઈને આવ્યો છું કે તમે જોવાના છે કે આપણે અત્યારે શાહ નાખ્યા છે. શાહ બાબત તમામ માહિતી કે શાહમાં આપણે કેવી રીતનું ટ્રેક્ટર સીધું હાંકવું અને કઈ રીતે કેટલાની જારીના શાહ નાખ્યા એ માહિતી ખાસ છે. અને પ્લસ આપણે અત્યારે શાહ હુકામે નાખ્યા છે એ તમને જણાવી દઉં કે આપણે અત્યારે ઉનાળુ કપાસ વાવવાની આ આપણી ટ્રાય કરવાની છે. એટલે આમાં કપાસને લગતા દરેક વિડીયો ઉનાળુ કપાસ અત્યારે તમે જોવો છો આજે શિવરાત્રી છે 18/2/2023 અત્યારે આ સમય છે. આજે શિવરાત્રી છે અને આજે આપણે કપાસનું મુહૂર્ત કરવાનું છે. તો ખાસ આ વિડીયો તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને આવું કંઈક નવી જાણવા મળશે. હર હર મહાદેવ ખેડૂત મિત્રો, આજે શિવરાત્રી છે એટલે બધાને શિવરાત્રીની શુભકામના. અને આજે આપણે ખાસ વિડીયો છે એટલે આ વિડીયોને જરા પણ મિસ કર્યા વિના આપણે જોવાનો છે. તો આ વિડીયો શું ખાસ છે એ તમને જણાવી દઉં કે આજે આપણે વાત કરી હતી કે ભાઈ શાહ નાખતા આપણે શીખવાડવાનું છે ખેડૂત ભાઈઓને કઈ રીતે આપણે શાહ નાખી છીએ, તો એ પણ જોવા મળશે. અને પ્લસ આજે આપણે આ કપાસના શાહ નાખી છીએ. બહુ મહત્વની વાત છે કે આપણે અત્યારે કપાસના શાહ નાખી છીએ અને આપણે કપાસનું વાવેતર કરવાનું છે. એટલે અત્યારે આ વિડીયોમાં તો આપણે જાણશું કે ભાઈ કપાસના શાહ નાખી છીએ તો કઈ રીતે પંચિયા ફિટ કર્યા છે, તો કઈ રીતે એને પંચિયા સેટિંગ રાખવા, કઈ રીતે હાઇડ્રોલિક સેટિંગ રાખવી અને કઈ રીતે ટ્રેક્ટર સીધું હાંકવું. તો હવે તમને એક વસ્તુ સમજાવી દઉં કે આપણા પંચિયા અટાણે છત્રીની જારીએ તમે જોવો છો આપણે પંચિયા આ રીતે માપી શકીએ. આ છત્રીની જારી અહીંયા થઈ ગઈ છે, રેડી છે. પછી અહીંયા જોવાનું આ પણ છત્રીની જારી થઈ ગઈ છે. હવે પંચિયા બીજું તમને કહું એ ઓકે છે. હવે આપણે સેવા કરાર, જોકે પંચિયા અત્યારે સિઝન ન હોવાના કારણે અમારે એમને પડ્યા હતા, અત્યારે આપણે ફિટિંગ કર્યા છે. તો આમાં કાંઈ ફેરફાર છે કે જો કે આપણે જે કડક અણીને કડક આ કોઈસના પાના નીકળે છે એના હિસાબે અણીયું ભાંગેલી પડી છે. સિઝન ન હોવાને લીધે હજી એમને નહોતું એટલે અત્યારે આપણે એની ઉપર એમને કામ ચલાવવાનું રહેશે. જો કે હાલે નહીં, મજા ના આવે આમાં. તો આપણે આની આ રીતે માપવાનું હોય છે. અહીંયા જે તમારે આ કેટલા ઇંચે થાય છે, કેટલા પોઈન્ટ છે, MM છે એ ધ્યાનમાં રાખીને આગળ 3 પંચિયા એક જ હરખા સેટિંગ હોવા જોઈએ. આ રીતે માપશો એટલે તમારા પંચિયા એકદમ વ્યવસ્થિત રેવલ રહેશે. એટલે એકેય પંચિયું વધારે બેસે, એક પંચિયું જો સેવું હોય છે, એક પંચિયું કરાર રહેશે. કે માની લ્યો ઉદાહરણ તરીકે એક પંચિયું આમ છે કરાર, એક આમ સેવું છે, તો આ પંચિયું વધારે બેસે છે તો એના હિસાબે તમારું ટ્રેક્ટર ફગી જાય. સમજ્યા આખી વાત? એટલે આપણે બધાય પંચિયા એક જ હરખા અને પંચિયાને રેવલ એટલે આમ કરાર નહીં રાખવાના ચાહમાં ક્યારે. એટલે એના માટેથી આપણે ચા પોળો કરવા માટેથી આપણે પતરાનો પણ ઉપયોગ લીધો છે. એક તમારી એક તમારી ટેન્શન દૂર કરી દઉં કે પંચિયા ક્યારેય ખેડે નહીં. ચાહના પંચિયા તો તમે એવું સમજતા હોય કે આપણે પાહ નથી અને ખેડવા છે તો ખેડે, પણ તો તમારા ક્લિયર શાહ ના પડે. કેમ કે એટલું ટ્રેક્ટર દાબમાં જો હાલે તો ટ્રેક્ટર ફગી શકે. અને આ તો અત્યારે છત્રીની જારીએ છે કે ટ્રેક્ટર કડ ઉપર હાલે, તો જેના લીધે પંચિયાનો કોઈ જાતનો દાબ ટ્રેક્ટરને ન આવે તો જ તમારા શાહ સીધા પડે, નકર ન પડે. એટલે હવે આપણે જોશું કેવી રીતના સીધા શાહ પડે. તો ખાસ કરીને આ વિડીયો બન્યા રહેજો. અને જો આ બધાની કોમેન્ટો પણ હતી કે ભાઈ શાહ નાખતા શીખવાડો, તો આપણે અત્યારે પ્રયત્ન કરીશી અને આગળ પણ અત્યારે જેટલું સમજાવાય એટલું હું તમને સમજાવું. પણ આગળ આપણે સિઝન આવવાની જ છે ઉનાળાની, તો બધાય શાહ નાખવામાં આપણે વિડીયો બનાવશું કંઈકનું કંઈક માહિતી લઈને. એટલે અત્યારે જેટલું તમને આ વિડીયો બહુ લાંબો ના થાય એટલે અત્યારે જેટલી માહિતી મળે એટલી સ્વીકારી લ્યો અને કોમેન્ટ કરજો કાંઈ પણ તમને આયોજન હોય તો એ પ્રમાણે. ચાલો હવે હું તમને શાહ નાખવા શીખવાડવામાં આપણે પહેલાં સ્ટાર્ટ કરી. પહેલાં તો આપણે એ જોવાનું છે કે આપણા પંચિયા બેલેન્સિંગમાં છે કે નહીં. તમે જોવો છો અત્યારે આ શેડા આપણા પંચિયા હાવ એકદમ રેવલ. એટલે આગળની કોઈ અડવી ના જોઈ બહુ. જો એ બટકું ભરી લે જમીનમાં તો તમારે ચા ફગી જાય છે. એટલે એ એકદમ આમ રેવલ જમીનમાં આ જે તમને કહું ને કે આ જે પટ્ટો છે એ જમીનમાં રેવલ હાઈલો જવો જોઈએ. એટલે એને જેટલી પા છે એના ટેકે પંચિયાનો શાહ પડે. અને સેજ વધારે પડે એવું નથી કે હાવ ન પડે, પણ અતિ જમીનમાં બેહાડશો તો નહીં હાલે. અને કંટ્રોલ બાંધવાની જ એક ખાસિયત છે જે શાહ નાખવામાં શીખવા માંગે છે કે ઘણાને કંટ્રોલ કેવી રીતનો બાંધવો ને એ ખબર નથી. તો આમાં આપણે વાત કરી હતી કે ઓરણીની ગોળે લટકાડીને હાંકવાના છે.
આ જે લાલ કંટ્રોલ ઉપર કે આપણે દાબનો કંટ્રોલ કહેવાય ને કે ફોરો, તો એમાં આપણે એવું નહીં વિચારવાનું કે દબાય એટલે ઉપાડ લેવાનું, બેહે એટલે એને ફોરો કરવાનું નહીં. કાળા કંટ્રોલથી જે ઉપાડવાનું ને મૂકવાનું હાથી જે કંટ્રોલ છે એને લટકાડીને જ પંચી હાંકવાના છે, એટલે એકદમ વ્યવસ્થિત હાલશે. તો હવે આપણે જોઈ સા બાંધવામાં એક ખાસ થિયરી છે. આપણે અહીંથી પંચિયા ઉપાડી લીધા. હવે સામેની સાઈડથી મૂકવાનું એ કારણ છે કે તમારે સેઢામાં કેટલી જગ્યા આમ તેમ રહીએ, અહીંયા વધારે રહીએ, એમાં ઓછી રહીએ, ન રહીએ, એના માટેથી. અને આ ખાસ આપણે હવે આજે ચા અહીંથી કટકો બાંધ્યો તો આગળ આપણે બોનટની વચમાં એ કટકાની સીધ રેવલ રાખી અને એકાગ્રતા જાળવીને આપણે હાઈકે આવવાનું છે. તો તમે જોવો કઈ રીતે આવે છે ટ્રેક્ટરે. એટલે ખાસ આપણે એ જોવાનું છે કે તમારે રેવલ જમીન હોય ને તો જ વ્યવસ્થિત સાહ પડશે, ને ક્યાંક ઊંચી ક્યાંક નીચી તો નાય પડે, કેમ કે તમને દેખાય નહીં સાહ વ્યવસ્થિત. જોબવાળી જગ્યામાં સાહ નાખવા આકરા લાગે. તમે જોવો છો આપણે અહીંયા સાહને પહોંચાડી દીધો એટલે સાહ એકદમ રેવલ જ આઈ આવ્યો છે. આપણે ટ્રેક્ટરને વારીને સીધું મૂકવાની જે થિયરી છે કે આપણે ટ્રેક્ટર વારીને, તો ઘણાને એવો પ્રશ્ન બને છે કે ભાઈ આપણા ઠેબા વાંકા વળી જાય છે. તો ઠેબા શું કામ વાંકા વળી જાય કે આપણું ટ્રેક્ટર ત્રાહું હોય. એટલે આપણે જોઈએ ને કે આપણા જે એન્જિનિયર હોય બાંધકામના, એ જે ખૂણાના પથ્થર છે એ વ્યવસ્થિત કાટખૂણે રાખીને પછી આગળ સાહ નાખે, એમાં કાટખૂણો જ સમજી લ્યો. તો આપણે જ્યારે આ મૂકી તમે જોયું તો તમે જોવો હવે થોડેક લગન અહીંયા ટ્રેક્ટર રાખ્યું, પછી સામેથી મૂક્યું એટલે અહીંયા થોડેક લગન આખી, એટલે આપણે જે આ જગ્યા મૂકવાની છે સેઢા બાજુ બરાબર છે, તો સામે એટલી જ જગ્યા રાખવી છે. તો તમે અહીંથી એમને એક જ ધારું ટ્રેક્ટર મૂકી દેવો, જેમ આપણે વાવેતરમાં મૂકી એમ નહીં મૂકવાનું. તો શું થાય કે અહીંયા જગ્યા વધારે રહી જાય, કાં ઓછી રહીએ, કાં વધી જાય. એટલે તમારો સેઢો હોય તો કાં સા આમ થઈ જાય કાં આમ થઈ જાય. એટલે આપણે બે સેઢે હરખા સા રાખવા હોય તો અહીંથી થોડાક આખી લીટા મારી અને આગળથી આપણે મૂકવાનું, એટલે આપણો કમ્પ્લીટ. અને એ વેચમાં આપણો જે ચા થયો છે એ આપણે બોનટને લાઈન દોરી આપી અને આપણી નજર, એટલે બોનટ આમ આપણી જે નજર છે ને, નજર સામે કે લીમડા ઉપર, તો આપણી નજર ખાલી ત્યાં રહે ને તો બોનટ હલશે તો ખબર પડી જાય કે ટ્રેક્ટર આપણું આ બાજુ નહીં મૂશે કે આ બાજુ નહીં મૂશે. એટલે તમે એ પણ જોઈ લીધું. થિયરી સમજાવું છું કે આપણું અત્યારે ટાયર ક્યાં હાલશે તો કે ભીતાની કડ ઉપર હાલે વાંદરું બરાબર છે. પછી જે ટ્રેક્ટરના જારીનો અમુકને 52ની જારીએ વાંદરાનું સેટિંગ હોય છે, અમુકને 54ની જારીએ હોય છે. એટલે એ અમુક મહિન્દ્રામાં 50ની જારી આવે, તો તમારે એ એડજસ્ટ તમારે કરવાનું કે આપણે ક્યાં આપણું ટાયર હાલે છે. પછી ટાયર સામે નજર રાખવાની બરાબર છે, પણ સામે પણ નજર રાખવાની. અને ઘોડો કોઈ પડ્યો છે અત્યારે જરાક આ પંચી આ બાજુ નમી ગયા છે, તો આજકાલ એ જરા ધીમે ધીમે હોરવાનો. એટલે સાહમાં એવું છે કે એક આયરે હોરવાનું નહીં, બગડી ગયું હોય તો સુધારવા માટે ધીરે ધીરે એને હોરવાનો. આ બાજુ છે જ હિંચ એક કાપ્યું, ઓલી બાજુ અંદર કરી ગયું તો ત્યાં હિંચ એક બાયણે લીધો. એટલે આપણે વાવેતરમાં કે હાકડું પોળું પાટલું ન થાય એવા બધા વ્યવસ્થિત રીતે સાહ પડે તો આપણે હાથી આંકવાથી માને બધું જાજી મજા આવે. એટલે સાહ કાયદેસર નાખવા જરૂરી છે, કારણ કે આખું વરસ એમાં તકલીફ ન પડે. તો હવે હું પાછા સાહ નાખવા વર્ગું છું, એટલે તમે જુઓ વિડીયોમાં બરાબર છે.
હવે આપણે આ જે અત્યારે આ પંચિયા મૂકી છે ને એ જ થિયરી છે. તમારે એવું લાગે તો રિવર્સ પાછું લઈ લેવાનું ટ્રેક્ટર, પણ આમ અજડાઈ નહીં કરવાની. આમ એકદમ સીધી જોઈ અને ટ્રેક્ટર મૂકો તો આપણા ઠેબા સીધા થઈ જાય. તો ઠેબા સીધા આવી છે ને તો આપણે નક્કી થાય કે ભાઈ સાહ કેવી રીતના સીધા નાખવા. અને આ જે છત્રીની જારી કે આ બોતેરની જારી આપણે સાહ નાખતા હોય એટલે આપણે જે વાંદરું આગળનું ટાયર હાલતું હોય ને એની સેજ ધૂળ છે ને સાહમાં પડી જતી હોય, એટલે એ એનું સેટિંગ છે. 52ની જારી આપણે આમાં વાંદરા આવે છે એટલે આ રીતે આમાં હાલે છે. પછી 80માં 54ની જારી પણ આવે એટલે એમાં વધારે ધૂળ અંદર સાહમાં પડી જાય, કટોકટ ઉપર હાલ્યું જાય છે. તમે જોવો છો કે અત્યારે હવે આ અત્યારે પંચિયા પડે છે, આનાથી સીધ હજી આપણે ઊંડા બેહાડી શકી, પછી બહુ ઊંડા ના બેહાડી શકી. અને પાછળ પતરાની મદદથી સાહ એકદમ ખુલી જાય છે, પાણી પાવામાં પણ નડતરૂપ થતું નથી. તો આપણે સેઢે પંચિયા કમ્પ્લીટ પૂગી ગયા, તમે જોયું. એટલે આપણી આ ખેડૂત મિત્ર ચેનલમાં કાયમ માટે હું એવા પ્રયત્ન કરીશ કે તમને સારા વિડીયો કઈ રીતે બને, કેવી રીતે તમને સમજણ પડે. એટલે આપણે કાયમ માટે મારી એવી કોશિશ રહેશે. પણ મારા દરેક ખેડૂત ભાઈઓને વિડીયો લાઈક કરવા, કોમેન્ટો આપવી કે ભાઈ અમને વિડીયો ગમે છે. પ્લસ આપણે એક વાત કરી તો કે ભાઈ શેર કરવા, જેથી બધાય ખેડૂતને આપણે ખબર પડે. જો કે અમુકને ખબર ન હોય, અમુકને થોડીક જ માહિતીની જરૂર હોય છે સાહ નાખતા શીખવામાં, તો એને માહિતી મળી રહી. એટલે ખાસ આપણા ખેડૂત ભાઈઓ સમજીને આપણે આ શેર કરી તો એને પણ જાણવા મળે. અને આજે તમે જોવો છો કે આપણે આ પડામાં 83 રોટાવેટર આલેલું છે, જેથી એ પણ થોડુંક નડે છે. કેમ કે ટ્રેક્ટર આમ આડાવડું થયા રાખે છે. બાકી એકદમ વ્યવસ્થિત સીધું રોટાવેટર રાખેલું હોય તો આપણે મજા આવે. પણ તોય કાંઈ ઢેફા નથી એટલે કાંઈ તકલીફ રહેતી નથી, બહુ વાંધો નથી આવતો. અને આજે તો પંચિયા પણ નવા મુહૂર્ત કર્યું છે એટલે એમાં કોઈ સેટિંગ બહુ ખાસ છે નહીં. કોઈસુના પાના પણ ભાંગેલા છે, પણ તો રડી જાય છે કે કાંઈ તકલીફ પડતી નથી. હવે આપણે એક વસ્તુ તમને સમજાવી દઉં કે આપણે અત્યારે આ નવરાત્રિના ચા નાખવા વહી ગયા છીએ. તો એના માટે એવું કારણ છે કે આપણે આમાં કપાસની ટ્રાય કરવાની છે. કપાસનું વાવેતર છત્રીની જારીએ કરવું છે, એમાં પછી એકુક જુવારની હાયરું કરવી છે. એટલે આપણે આમાં ઘણું બધું જાણવાનું મળશે. એટલે તમારો સપોર્ટ જો કાયમ માટે રહેશે તો આપણે નવા અનુભવ કરશું ખેતીના, કે આ શક્ય છે કે નથી તે જાણવા જશે. આપણે કપાસ વાવી છે તો આપણે એમાં ખાસ જાણવાનું મળશે કે આપણે આ કપાસનું કેવી રીતનું ઉત્પાદન થાય છે, કેવો છોડવો થાય છે, કેવો કઈને તડકો નડે છે. આપણે બધું આમાં જાણવા મળવાનું છે. A to Z માહિતી આપણે મળવાની છે. એટલે આપણે જો ચેનલમાં જે નવા ભાઈઓ અત્યારે આ વિડીયો જોવે છે તો એને ખાસ મારી વિનંતી છે કે આપણી આ ખેડૂતની ચેનલ છે તો તમે ખાસ સબસ્ક્રાઈબ કરી લો. આજે ખેડૂત ભાઈઓનો સપોર્ટ મળે છે અને આગળના વિડીયોમાં મને ખૂબ લાઈક મળી છે, એ બદલ દરેક ખેડૂત ભાઈઓનો હું આભાર માનું છું. અને કાંઈ નવીન વિડીયો જોતો હોય, કાંઈ આયોજન હોય તો મને કોમેન્ટ દ્વારા બતાવી શકો છો, કોલ કરી શકો છો, તો આપણે એ પ્રમાણે વિડીયો બનાવશું. ન સમજાય તો ખેડૂત ભાઈઓ તમે જોવો કે હું તમારા માટે અહીંયા પડવું લાંબુ થયું છે તો બતાવો ભાઈ કે જે છે મારાથી આમને સા નાખી આવતા તો ત્યાંથી આપણે પંચિયા ઉપાડી લીધા છે. જો ત્યાંથી અહીંયા સીધે આયકા આવી તો આપણા સાત રાહત થઈ જાય. એટલે એને પાછા સામેથી જ હલાડવા પડે. એટલે તમારે ગમે ત્યારે સા નાખતા હોય તો ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ આવી રીતનું લાંબુ ટૂંકું પડું થતું હોય. જો લાંબુ થાય એટલે ટૂંકું થતું હોય તો કાંઈ નડતરૂપ નથી, બાકી લાંબુ થાય એટલે એ આ રીતે જ હલાડવાના હોય. તો તમે જોવો કે હું કઈ રીતે હલાડવું. આપણે એને વચમાં સા રાખીને આપણે એને હલાડશું તો તમે જોજો. જો માથી એમને નાખી આવી તો એ ગમે એ બાજુ ટ્રેક્ટર જરાક પણ તો નમી જ જવાનું છે ને. આ એકે બાજુ નમે નહીં અને વ્યવસ્થિત સા સીધા જ રહીએ. એટલે આ ખાસ જોવાની વસ્તુ છે, સમજ્યા જેવી છે. એટલે ખાસ મગજમાં રાખજો. બસ હવે આપણા એ સા આપણે સીધા થઈ ગયા. હજી એક આગળની બાજુ સા આવશે તો એને પણ એક
સાર વધારી લઈ. થોડીક કાળજી અને શોખ રાખો તો તમે ગમે એ વસ્તુ શક્ય બને. હું નાની ઉંમરથી ટ્રેક્ટરમાં જોડાયેલો છું, મને શોખને કારણે તો આ બધું મારા માટે શક્ય બની ગયું. મેં ક્યારેય કોઈને પૂછવા નથી જતો કે મારે કઈ રીતે આને હાંકવું કેમ હાંકવું. મારી બુદ્ધિ દોડાવવા રાખું. અને શોખ ખાસ તમને તો ખબર જ છે કે ટ્રેક્ટર બાબત આપણે ખાસ શોખ છે. ખેતી બાબતનો પણ કેટલો આમ દિલથી આપણે ખેતી કરી છે. કોઈ પણ તમારું કર્મ હોય તમે શોખથી કરો એટલે તમે એમાં જરૂરથી સફળ થાવ, એવું મારો અનુભવ બોલે છે. તમે પણ થાવ. ખાસ આપણે છે ને મગજની એકાગ્રતા જાળવી રાખવાની આમાં આવે છે કે આપણું મગજ એક ઠેકાણે સ્થિર થઈ શકે. આપણે આ સાઈડેથી આગલા સાઈડ હામા સાઈડા પહોંચવા સુધીમાં ટ્રેક્ટરમાં આપણો મગજ ક્યાંય ફગે નહીં. એટલે આપણો સાહ સીધો તો જ જાય. જોવો છો તમે કેટલા સીધા સાહ પડ્યા છે. હજી હાલમાં આજે આપણે પહેલો દિવસ છે સાહનો, અને થોડીક પ્રેક્ટિસ પણ પડી જાય. કાયમ રોજ નાખવા માંડો એટલે કાયમથી કાયમ વધારા સુધારા આવે. તો પણ હજી પંચિયા આપણા બરાબર નથી, છતાંય આપણે વ્યવસ્થિત સાહ અત્યારે તમે જોવો છો કે શક્ય બન્યા. આપણે આ 3 થી 4 વીઘાનું નાનું પડવું છે, અને આજે આપણે આમાં કપાસની ટ્રાય કરવાની છે. ખાસ મહત્વનો વિડીયો બનવાનો છે, અને આપણી ખેડૂત મિત્ર ચેનલમાં કાયમ માટે તમે જોડાઈને રહ્યો તો તમને ઘણું બધું જાણવા મળશે, શીખવા મળશે. અને મને કંઈક શીખવાનું મળે એવું તમે પણ કોમેન્ટ દ્વારા મને બતાવજો કે તમે આનો વિડીયો બનાવો. આ તમારી પાસે જે નોલેજ હોય એ પણ મને કહી શકો છો, કેમ કે બધી વસ્તુ બધાને તો આપણે સાહ અત્યારે આપણે આમાં કપાસના છત્રીની જારીએ સાહ નાખી દીધા છે. તો હવે તમને આ વિડીયો કેવો લાગ્યો ખાસ જરૂરથી કોમેન્ટ કરજો અને લાઈક કરજો જો પસંદ આવ્યો હોય તો. અને આગળ પણ આપણે આવા વિડીયા બનાવશું કે માંડવીના સાહ કેવી રીતના નાખવા, કેવી રીતના પંચિયા ફિટ કરવા. એટલે આપણે આ ખેડૂત મિત્ર ચેનલમાં આપણે ખેતીને લગતી દરેક માહિતી આપણે કાયમ માટે મળતી રહેશે. એટલે તમે ખાસ કરીને આપણે આ જે નવા છે અત્યારે જોવે છે આ વિડીયો તે ખાસ સબસ્ક્રાઈબ કરી લ્યો, કેમ કે આ તમને ઘણું બધું ઉપયોગી આવનારા સમયમાં થવાનું છે. તો આપણે અત્યારે વધારે જણાવતા નથી, કેમ કે વિડીયો ધરાર લાંબો થઈ જાય છે કે અમે ટૂંકામાં સમજાવવા માગીએ છીએ, પણ છતાં પણ સમય જાજો લઈ લઈએ છીએ. એટલે ખાસ તો પણ આપણો વિડીયો પૂરો જોવો એવી મારી વિનંતી છે. તો આપણે આગલા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.